આજે આપણે રાગીની 3 એવી અલગ રેસીપી જોઈશું જે કમજોર બાળકોને સશક્ત બનાવશે, બાળકોના પગના હાડકાં મજબૂત કરશે જેથી તે જલ્દીથી ચાલવા શીખી જશે અને આ કેલ્શિયમયુક્ત રાગીનો ખોરાક ખવડાવવાથી લાંબા સમય સુધી એને ભૂખ પણ નહીં લાગે। તો જો તમારા ઘરમાં 6 મહિનાથી મોટું અને 4 વર્ષ સુધીનું બાળક છે તો આ વિડીયો તમારા માટે છે। Subscribe now and press the bell icon. Never miss an update. તો આ ત્રણેય રેસીપીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ રાગી છે, જેનો મેં લોટ બનાવી અને અહીં લીધો છે। તો આપણે 1 કપ જેટલા રાગીના લોટમાંથી આપણે ત્રણેય રેસીપી બનાવીશું। રાગી એ એક મિલેટ છે જે રાઈના દાણા જેવી દેખાય છે અને કલરમાં લાલ હોય છે। રાગીના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે। આગળ હું વિડીયોમાં તમને રાગીના શા ફાયદા છે અને શા માટે બાળકોને ખવડાવવામાં આવે છે એ બધું જ જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો અહીં આપણે ફર્સ્ટ રેસીપી શરૂ કરીએ। તો પહેલાં આપણે રાગીનો હલવો બનાવીશું। તો એના માટે મેં 1 મોટી ચમચી જેટલો દેશી દવા વગરનો ગોળ લીધો છે। હવે એમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું। અહીં ખાસ બાળકો માટે બનાવીએ છીએ એ માટે દવા વગરનો જે એકદમ ડાર્ક કલરનો ગોળ આવે છે એનો જ ઉપયોગ કરવો। સફેદ ગોળનો બાળકને ખવડાવવામાં ક્યારે પણ ઉપયોગ ના કરવો। તો પહેલાં આપણે ગોળને પાણી સાથે એમણે મેલ્ટ કરી લઈશું। તો આપણે અહીં રાગીનો હલવો બનાવવાના છીએ। તો જે આપણે પાણી અને ગોળ લીધું છે એનું મિશ્રણને આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એના પર ઉકળવા માટે રાખી દઈશું અને બાજુના બીજા ગેસમાં એક સ્ટીલની કડાઈ લઈ લઈશું અને એમાં 1 મોટી ચમચી ભરી અને દેશી ગાયનું ઘી લઈ લઈશું। 4 વર્ષથી નીચેના બાળકને ખવડાવવા માટે હંમેશા ગાયના ઘી દૂધનો જ ઉપયોગ કરવો। તો મેં અહીં ગાયનું ઘી લીધું છે। હવે એમાં 2 ચમચી ભરી અને રાગીનો લોટ એડ કરી દઈશું। અહીં 2 ચમચી લોટમાંથી 1 બાઉલ ભરાય એટલો રાગીનો હલવો તૈયાર થશે। હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ઘી અને લોટના મિશ્રણને આ રીતે ચલાવતા જઈ અને આપણે શેકી લેવાનું છે। રાગીમાં ઘઉં કરતાં લગભગ 300 ગણું વધારે કેલ્શિયમ રહેલું છે। આ કેલ્શિયમ સિવાય પ્રોટીન અને આયર્નનું પ્રમાણ પણ વધારે હોય છે। રાગીના લોટનો ઉપયોગ કરી તમે અલગ અલગ હેલ્ધી રેસીપી બનાવી શકો છો। રાગીથી શરીરમાં લોહી સારા એવા પ્રમાણમાં બને છે જે નાના બાળકોના શરીરના વિકાસ માટે બહુ જ જરૂરી હોય છે। આ સિવાય રાગીમાં ડાયટરી ફાઇબર પણ હોય છે જેનાથી રાગી નાના બાળકોને જલ્દીથી પચી જાય છે અને તે બીજા શીરાની જેમ ભારે નથી પડતો। રાગીના લોટને શેકાતા જરા પણ વાર નથી લાગતી। તે એમનો પણ ડાર્ક કલરનો હોય છે અને શેકાઈને થોડો વધારે ડાર્ક થાય છે। રાગીના લોટને ઘઉંના લોટની જેમ શેકાતા વાર નથી લાગતી। ફક્ત 2 થી 3 મિનિટમાં જ તે સરસ શેકાઈ જાય છે અને ઘી બધું ઉપર આવી જશે અને આપણે બીજા ગેસ ઉપર જે ગોળ પાણીનું મિશ્રણ રાખ્યું છે તે પણ સરસ ઉકળી ગયું છે। તો હવે એની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ મિક્સરને ધીરે રહીને આપણે આ કડાઈમાં એડ કરી દઈશું। તો શરૂઆતમાં એડ કરતી વખતે ગરમ પાણીના છાંટા ઉડે નહીં તેનું ધ્યાન રાખવું અને મિશ્રણને એડ કર્યા બાદ ફટાફટ તેને ચલાવતા જવાનું છે। હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું। આ હલવો તમે 6 મહિનાથી ઉપરના કોઈપણ બાળકને ખવડાવી શકો છો। જો તમારું બાળક 1 વર્ષથી મોટું હોય તો તમે આની અંદર ડ્રાયફ્રૂટ્સનો પાવડર એડ કરી અને પણ ખવડાવી શકો છો। તો બાળકને લંચ અને ડિનરમાં આપી શકાય એવો રાગીનો હલવો રેડી થઈ ગયો છે। મેં એની ઉપર બદામનો પાવડર એડ કર્યો છે। તો આ રાગીની એકદમ સરસ હેલ્ધી અને બધાને જ આવડે એવી રેસીપી હતી। જેમ આપણે ઘઉંનો શીરો કે બાજરાનો શીરો નાના બાળકોને ખવડાવતા હોઈએ એ જ રીતે આમ રાગીનો શીરો પણ બનાવવાનો છે। જો બાળક 1 વર્ષથી નાનું હોય તો આ પાવડર એડ નહીં કરવાનો। તો હવે આપણે રાગીની જ બીજી હેલ્ધી રેસીપી રાગી એપલ પોરીજ બનાવીશું। તો એના માટે મેં અહીં 1 એપલ લીધું છે। હવે એની છાલ ઉતારી અને અંદરથી બીનો ભાગ કાઢી અને આપણે નાના એવા કટકા કરી લઈશું। આપણે એપલની પ્યોરી બનાવવાની છે અને આ રેસીપી 6+ મંથના બાળકો માટે છે। તો એના માટે મેં અહીં એપલના પહેલેથી જ પીસ કરીને રાખી દીધા છે। હવે આપણે આની પ્યોરી બનાવવા માટે મિક્સર જારમાં એડ કરી દઈશું। તો કોઈપણ પ્રકારનું પાણી એડ કર્યા વગર આપણે એની પ્યોરી તૈયાર કરી લઈશું। તમે આ એપલનો ઉપયોગ ગ્રેટ કરીને પણ કરી શકો છો। તો હવે આપણી પ્યોરી બની ગઈ છે, એને સાઈડમાં રાખી દઈશું।
હવે ફરીથી એક સ્ટીલનું વાસણ લઈ લઈશું અને એમાં પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ ફરીથી એમાં 2 ચમચી જેટલો આપણો રાગીનો લોટ એડ કરી દઈશું અને તેને સ્પૂનની મદદથી મિક્સ કરી દઈશું એટલે એક પણ લમ્સ ના રહે. અહીં નાના બાળકોની કોઈ પણ રેસીપી બનાવવા માટે ખાસ તમારે સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવાનો છે. કોઈ પણ નોનસ્ટિક કે એલ્યુમિનિયમના વાસણમાં ક્યારે પણ એની રેસીપી નહીં બનાવવાની. તો હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને ગેસ ઉપર રાગી અને પાણીનું મિક્સર છે તે કૂક કરવા માટે રાખી દઈશું. તો આ રીતે ચલાવતા જઈ અને આપણે એને કૂક કરી લેવાનું છે. નિયમિત બાળકને રાગી ખવડાવવાથી કુપોષણ, મેમરીને લગતી સમસ્યાઓ દૂર થાય છે. દૂધ પછીનું જો કોઈ પણ ખાદ્ય પદાર્થમાંથી સૌથી વધુ કેલ્શિયમ મળતું હોય તો તે રાગી છે. 100 ગ્રામમાં લગભગ 384 ગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું છે. રાગી માત્ર એક એવું મિલેટ છે જેમાં વિટામિન ડી રહેલું હોય છે જે આપણે માત્ર સૂર્યપ્રકાશમાંથી જ મળે છે. તો લગભગ 2 મિનિટ જેવા જ સમયમાં તમે જોઈ શકો છો કે રાગીનું મિક્સર થીક થઈ ગયું છે. તો હવે એમાં આપણે જે એપલની પ્યોરી બનાવીને રાખી હતી એ એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. હવે સ્લો ગેસની ફ્લેમ પર લગભગ 1 મિનિટ માટે આ રીતે એને ચલાવતા જઈ અને આપણે પેસ્ટ બનાવી લેવાની છે. જો બાળક નાનું હોય તો પ્યોરી એપલની સરસ પાતળી બનાવવાની. પણ મારો સન અત્યારે 4 વર્ષનો છે તો એ આ એપલની કણી ખાઈ શકશે. તમને જેટલી થિકનેસ જોતી હોય એવી તમે તમારા બાળક ખાઈ શકે એ પ્રમાણેની રાખી શકો છો. નોર્મલી 6 મંથના બાળકો આવી પતલી થિકનેસવાળો જ શીરો કે કોઈ પણ પોરીજ ખાતા હોય છે એટલે એને ઝડપથી ગળે ઉતરી જાય. તો હવે આપણે ત્રીજી રેસીપી રાગી મિલ્ક પોરીજ બનાવીશું. તો એના માટે ફરીથી એક સ્ટીલની કડાઈ લઈ લઈશું અને જેમ આપણે રાગીનો હલવો બનાવ્યો એ જ રીતે 1 ચમચી જેટલું ગાયનું દેશી ઘી લઈ લઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એમાં 1 ચમચી કે 2 ચમચી જેટલો રાગીનો લોટ એડ કરી દઈશું અને ફરીથી એને સ્લો ગેસની ફ્લેમ પર ચલાવતા જઈ અને શેકી લેવાનો છે. હાડકાની મજબૂતી માટે રાગી એક સંપૂર્ણ આહાર છે. જે બાળકો મોડા ચાલતા શીખે એ લોકોને ખાસ રાગી કોઈપણ સ્વરૂપે ખવડાવવી જોઈએ. રાગીમાં એક પ્રકારનો પ્રોટીન હોય છે જે એનું પાચન સરળ બનાવે છે અને એને ખાવાથી બાળકનું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે જેથી સાંજના સમયે બાળકને આપવાથી તે સારી રીતે ઊંઘ લઈ શકે છે. તમને રાગીનો લોટ કોઈ પણ ઘંટીની દુકાનેથી મળી જશે અને જો લોટ ના મળે તો રાગીને ઓનલાઈન મંગાવી અને ઘરે મિક્સર જારમાં પણ રાગીનો લોટ બનાવી શકો છો. પણ બની શકે તો જો તમારા બાળકને રોજ રાગીની કંઈ પણ રેસીપી બનાવી અને રોજ ખવડાવશો. રાગીના લોટને ઘીમાં શેકીને જ એનો હલવો કે રાગીની પોરીજ બનાવવાની જેથી બાળકના પેટમાં રોજ 1 ચમચી જેટલું ઘી પણ જઈ શકે. હવે એમાં અડધો કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ એડ કરી દઈશું. અહીં દૂધ પણ મેં ગાયનું જ લીધું છે. જો તમારું બાળક 6 મહિનાનું હોય અને તમે એને ગાયનું દૂધ ના આપતા હોય તો તમે આ રાગી મિલ્ક પોરીજ મિલ્ક પાવડરથી પણ બનાવી શકો છો. જે બાળકોને ખવડાવવા માટેનો મિલ્ક પાવડર આવે છે એની મદદથી આ જ પ્રોસેસથી તમે આ રાગી પોરીજ બનાવી શકો છો. હવે ગેસની ફ્લેમ થોડીક મીડિયમ કરી દઈશું. હવે એમાં અડધી 1 ચમચી જેટલો મિશ્રી પાવડર એડ કરીશું એટલે કે સાકરનો મેં પાવડર બનાવી લીધો છે. 1 વર્ષથી નાના બાળકને ખાંડ ખવડાવી એના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે માટે તમે અહીં ગોળ કે સાકરનો ઉપયોગ કરી શકો છો. તમે રાગીના લોટનો ઉપયોગ કરીને રાગીની રોટી, ઇડલી, ઢોસા, પુડલા ગમે તે રેસીપી બનાવી શકો છો. જો તમારું બાળક 3 કે 4 વર્ષથી મોટું હોય તો તમે એ પણ બનાવીને ખવડાવી શકો છો. જો એની રેસીપી જોતી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો લગભગ 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો કે આપણું પોરીજ થોડું થીક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને એમાં અડધી ચમચી જેટલો હું એલચી પાવડર એડ કરું છું. એલચી પાવડર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. આ રાગીની કોઈ પણ રેસીપી જેમ ઠંડી થશે તેમ તે વધુ ઘટ્ટ થશે માટે બનાવતી વખતે થોડી પાતળી રાખવાની અને આપણે બાળકોને એકદમ ઠંડી કરીને જ ખવડાવતા હોઈએ છીએ તો એ આરામથી ગળે ઉતારી શકે એટલી થિકનેસ રાખવાની. તો અહીં આપણી રાગી મિલ્ક પોરીજ પણ રેડી થઈ ગઈ છે તો એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રાગીની 3 અલગ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો જેથી બધા જ બાળકો રાગીના બેનિફિટ લઈ શકે.
અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી તમને મારી આવી દરેક નવી હેલ્ધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. તો મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.